રૂપિયાની વસ્તુ બચાવવા માટે 20 રૂપિયાનો બીજો ખર્ચો કરી નાખે. આવો નાસ્તો ખવડાય તો 2-2:30 વાગે ભૂખ લાગે ને 1 વાગે લાગે. વારે લગનનું પાનેતર એ છોકરીઓએ ગરબીમાં જ પહેર્યું. મેં લગન ને દી પહેર્યું નહીં પહેર્યું પછી કોઈ દી પહેર્યું જ નથી. એમને પેકે પેક પડ્યું. જો ખીચડી જો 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 ગુસ્સો આવ્યો તો હાલો આનો લાભ લેવા વહેલી તકે વહેલા તે પહેલાના ધોરણે બુકિંગ કરાવી લેજો. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા પર સ્માઈલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે વ્લોગની શરૂઆત કરીએ. અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે ને હવે બનાવવું છે નાસ્તો. અને નાસ્તામાં આજે બનાવ્યા હતા મેં વણેલા ગાંઠિયા અને પાટા ગાંઠિયા. કેમ કે ધારાને અત્યારમાં છે ને ગાંઠિયા ખાવાનું મન થયું હતું. એટલે આજે એ વહેલી ઉઠી ગઈ હતી ને મને પહેલા જ કહી દીધું કે મમ્મા આજ મારે ગાંઠિયા ખાવા અને નાસ્તામાં લઈ જવા. કેમ કે 7-8 તારીખે ધારાને વેકેશન પડે તો ત્યાં લગી છે ને 5-6 દિવસ ઘરેથી લંચ બોક્સ લઈ જવાનો છે. નહીં તો તેને સ્કૂલમાં જ નાસ્તો આપતા હતા પણ એટલા દિવસ ઘરેથી લઈ જવાનું છે. એટલે કે હું મારા ટીચરને ચખાડીશ ને મારા ટીચરને એમ કહે કે મારી મમ્મીએ આમવાળા ગાંઠિયા બનાવ્યા. મેં કીધું બેન એને પાટા કહેવાય. એ કે નહીં એને આમવાળા જ કહેવાય. છોકરું કે નાસ્તો કર્યો ડબ્બામાં લઈ ગયો. હાલો હવે સાહેબ હાટું મસ્ત પાટા કે વણેલા જે ખાવો એ બનાવી દો. પછી મારા હાટું બનાવી અને નેઠું ફીટ આજ 8 દિવસ થયા. ઓલા મંગળવારે દશેરા હતા, જલેબી ગાંઠિયા બનાવ્યા હતા. પાછા આજ મંગળવારે ધારા સાંભળ્યા. કેવું કેવાય 8 દી છે. ઓલા વખતે માનો ઓલા મંગળવારે આવ્યો હતો, આજે ધારા હાટું થઈ બનાવ્યા. કઈ નહીં હાલો તો હવે હું ફટાફટ છે ને ગાંઠિયા બનાવી લઉં, ચા મૂકી દઉં મસ્ત મસાલાવાળી. કેમ કે ઘરના બધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજાઈ થઈ ગયા છે અને હું મસ્ત તૈયાર થઈ ગઈ છું. અને આજ મેં જો 2 કલરની બંગડી પહેરી, કેવી લાગે? પેલા હું આવી રીતના પહેરતી કાશે, હજી તો ઓછી છે. એટલી બંગડી પહેરતી. મને બંગડીનો બહુ જ શોખ છે પણ હવે છે ને ટાઈમ નથી રહેતો મારી પાસે. સવારમાં આમાં રહીએ ને તો છોકરા છોકરા રોઈને અડધા થઈ જાય. મારા ધારાને તો 1 સેકન્ડ ન હાલે ઉઠ્યા પછી. કઈ નહીં હાલો તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. અને હું આજે કેવી લાગુ છું એ મને કમેન્ટમાં કહેજો. કેમ કે અલગ જો 2 કલરની બંગડી પહેરી તો કેવી લાગે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. એટલે રોજ આ રીતના કંઈક કોમ્બિનેશન કરીને પહેરું, બરાબર ને? છે અંજુ જેવી લાગે તો અંજુ જેવી જ લાગુ. હા સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ગરમા ગરમ ગાંઠિયા ખાવા આવી જાવ. મસ્ત જ અહીંયા બની ગયા હે, અહીંયા બનેલા હે. હા 2 ઘણમાં થઈ ગયા. તો હવે ગરમા ગરમ મસ્ત વણેલા ગાંઠિયા, ચટણી, સંભારો અને મરચા અને મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાવ બધાય નાસ્તો કરવા. ઓ નાસ્તો સવારમાં મળી જાય તો મજા આવી જાય કે નહીં? મજા આવી જાય. એમાં હું તું કે ને કે 2-2:30 વાગે આવે, 2-2:30 વાગે આવે. આવો નાસ્તો ખવડાય તો 2-2:30 વાગે ભૂખ લાગે ને 1 વાગે લાગે. વારે વાહ. તો એ મારો વાક તારો જ છે. હું આવો નવો નાસ્તો કરીને તમને ખવડાવું. કાલથી નાસ્તો બંધ, બનાવું જ નહીં. ભૂખ લાગી, હકીકતમાં ભૂખ લાગી. તો ચા તો લેતા જાવ. ચા નથી પીવો. અરે એમ ન હાલે, એ લેતા જાવ. ઓલું સાંભેલાનું નથી, એ લેતા જાવ. હાલો ચા વગર નાસ્તો કરાય તેથી માનવે કરાવી હતી ચા, ખબર છે ને? હાલો તો હવે કરી લ્યો ગરમા ગરમ વણેલા ગાંઠિયા નાસ્તો. હે ચાખો તો. જો કે મસ્ત જ બન્યા, એમાં કોઈ ચાખવાનો કોઈ સવાલ જ નથી. કા કઈ ઘટે જ નહીં. મસ્ત નહીં ગરમા ગરમ. સારું હાલો તો હવે 1 ઘાણો થાય હું બનાવી લઉં, પછી આપણે 2 હારે નાસ્તો કરવા બેસી જઈએ. તો હાલો મળી. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો. નાસ્તો થઈ ગયો છે ને અંજુ પાસે સાડીઓ એટલી છે કે અમુક સાડીઓ હજી પહેરી નથી, લીધેલી તો હે.
જરાક જોરથી બોલો. આ નીચે 500 નોટ કોકની પડી. એ ભલે પડી હોય. જો સાંભળી જી. મારા પૈસા તમારા પાસે એક સાંભળી એક જી. હોય તો તમે બેરા મારા હોય એને ઈ કયો, સાંભળતા હોય એને ઈ જ કયો. નો પહેરવા મારો આવ્યો હોય તો નો પહેરી હોય. લે એવું જરૂરી નથી. કેટલા સમયથી આ પહેરી છે, કેટલા સમયથી આ લીધેલી છે આપણી પાસે? ઘણો ટાઈમ. જો આ સાડી નથી પહેરી મેં. હા ટમેટો. એક આ લાલ, હા આ બોર્ડર વાળી, બરાબર. આ એક નથી પહેરી અને એક આ દુધિયા. દુધિયા. અને 3 માં ઓલા કબાટમાં ટીંગાય. એટલે 5 સાડી હજી એવી છે ને કે ઈ હજી મેં પહેરી નથી. અને આપણા લગ્નનું પાનેતર એ છોકરીઓએ ગરબીમાં જ પહેર્યું. મેં લગ્ન ને દી પહેર્યું નહીં, પહેર્યું ઈ પછી કોઈ દી પહેર્યું જ નથી. એમને પેકે પેક પડ્યું. એ સાડી મેં કોઈ દી નથી પહેરી. આનું તો આય નથી પહેરી. આજે ફોલછેડા કે બ્લાઉઝ સિવાય ગયું, માયપું નહીં માયપું. આ સાડી એમને પહેરી. આ લાલ સાડી નથી પહેરી. આ લાડવામાં લઈ આવ્યો તો કપિલ નહીં ધારા વખતે. હા આજે એમને પહેરી. ધારા 6 વર્ષ હમણાં પૂરા થઈ જાય. ધારા 6 વર્ષની રહ્યા. લાડવામાં સાડી વરસાદ કપિલ નહીં લઈ આવ્યા હતા. જો બ્લાઉઝ એ સીવડાવી લીધું, બધું છે પણ પહેરી નથી મેં હજી કઈ. જો આ લાલ કલરની છે બોર્ડર વાળી પ્લેન સાડી. તો હવે દિવાળીએ પહેરશું આમ. હા પહેરાય. એ પહેરાય તો પહેરાય. ખાલી કબાટમાં રખાય. ઊંઘી મૂકી દેવાય. તો હાલો જો કબાટ સેટ કરી લઉં, કેમ કે કાલે ઓલા 2 કબાટ સેટ કરી લીધા. હવે આ કબાટનો વારો છે ને ઉર્મિલાબેન છે જે આપણા ડેઈલી ના બ્લોગ જોવે છે. જેમ કે તમે બધા જો, પણ એ જ્યારે પણ મને ફોન કરે ને, મારી હારે વાત કરે ને, તો મને પહેલી વાત એની ઈ જ હોય કે બેન મને તમારી સાડીનું કલેક્શન બતાવો, મને તમારી સાડીઓ બહુ ગમે, કે તમારા સાડીના કલર બહુ મસ્ત હોય તો તમે એક દિવસ અલગથી સાડીનો વિડીયો બનાવી મારી હારે શેર કરો કે 20 વર્ષ થયા તમારા મેરેજને, તો તમારી પાસે સાડીનું કલેક્શન કેવું છે, તમારા લગ્નની સાડી, રનિંગની સાડી, નવી સાડી. તો હું કહું વિચારું હવે એક દી તમારી હારે શેર કરું કે નહીં. પણ પેલા છે ને તમે બધાય મને કયો કમેન્ટમાં 5 થી 7 કમેન્ટ આવશે ને કે તમારે બધાને મારા સાડીનું કલેક્શન જોવું છે. આ સુટકેસ ભરીને એમાં બધી હેવી ને વર્કવાળી સાડી છે. ઘણી મારી હાથથી બનાવેલી સાડી છે. આમાં થોડીક ઓછી હેવી છે, એવી હલકી ફુલકી, અને આ બધી રનિંગની સાડી છે. તો આ બધી સાડીનો વિડીયો તમારી હારે શેર કરી. તમારે જોવું હોય તો પેલા તમારે મને કમેન્ટ કરવો પડે, બરાબર ને? કમેન્ટમાં હા કરીને લખી દેજો કે હા અંજુબેન અમારે તમારે સાડીનું કલેક્શન જોવું, તો જરૂરથી હું છે ને તમારી હારે મારા સાડીનું કલેક્શન શેર કરી, તમારી હારે અલગથી વિડીયો કરી અને બતાવીશ કે મારી પાસે કઈ સાડી છે, 20 વર્ષ પહેલાની કઈ સાડી છે, મારું લગ્નનું ખર્ચોનું કેવું છે, એ બધું શેર કરી. તો કમેન્ટ કરવાનું ન ભૂલતા. હાલો હવે સાહેબને દુકાને જવાનું મોડું થાય, હવે આપણે વધારે વાતો કરશું ને તો સાહેબ ખારા થઈ જાય, બપોર જમવા નહીં આવે તો પછી તકલીફ થાય. સાહેબ જમે નહીં ને તો મને ન ગમે. ક્યાંથી ક્યાં પહોંચાડી દે વાત. હાલો જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કમેન્ટ કરવાનું ન ભૂલતા. ન કરતા કોઈ કમેન્ટ નહીં, કમેન્ટ કરજો એટલે સાહેબને આપણે છે ને 10 મિનિટ દુકાને મોડા મોકલશું. નહીં. અને સાહેબ મસ્ત વિડીયો બનાવશે ને આપણે આ જ રૂમમાં છે ને મસ્ત તમને બધી સાડીનું કલેક્શન. હાલો જય શ્રી કૃષ્ણ. તો કબાટ સેટ કરી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. જય માતાજી. 1 મિનિટ ઉભા રહ્યો ને, એક કામ છે. એ જો રૂમની લાઈટ બંધ કરી દેજો ને દરવાજો જરાક બંધ કરતા જાજો, એટલું કામ કરજો, નહીતર મિની માસી અંદર કરી જાય. હો તો જવાબ નહીં દઈ. હો અત્યારમાં છે ને સાહેબને થોડાક ખારા કર્યા તો કેવા આમ ગરમ થઈ ગયા હતા. હવે તો તઈ મારા હાથમાં ફોન નહોતો, નહીતર હું છે ને સાહેબનું મોઢું તમને બતાવત કે સાહેબ કેવા લાલ પીળા થતા હતા એમ. આ કેમેરાની સામે આવે ને એટલે આમ નોર્મલ થઈ જાય. આમ જોઉં તો જો ખીચડી, જો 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 ગુસ્સો આવ્યો. હવે જાવ ને હારા નથી લાગતા. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. જાવ કરતા ડેલીએ મૂકવા આવવા પડે, પાછા ન આવે. હા તૈયાર. એ ગીતાબેન જય શ્રી કૃષ્ણ. જય માતાજી બેન. જો ગીતાબેન ને મારી જેવી એલર્જી છે. જો ઘઉં સાફ કરે ને મોઢે મોલું બાંધી દે. માસ્ક પહેર લેવાય ગીતાબેન. કોરોના વયો ગયું પણ માસ્ક મૂકતું ગયું. એ તો કહું એલર્જી છે ને ધૂળની એટલે. હાલો તો મસ્ત સાડીઓ બધી સેટ કરી દીધી છે. તો કંઈક આવી રીતના સેટ કરીને જે વર્કવાળી હતી ને એ બધી છે ને આ સુટકેસમાં મૂકી દીધી. અને ટાઈમ થઈ ગયો છે 11:15 વાગ્યાનો. તો હાલો હવે ફટાફટ રસોઈ માંડી દઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો અત્યારે ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો અને જમવાનું હજી બાકી છે. સાહેબ દુકાનેથી આવી ગયા
તો મેં કીધું પેલા છે ને આપણે આ ચકલાનું જે માળો બનાવવાનો હતો ગરબામાંથી એ બનાવી લઈએ તો તમને શીખવાડી દઉં કે કઈ રીતના બનાવવાનું છે. તો આ એક મેં ગરબો લીધો છે અને અહીંયા છે ડિસમિસ, ચાકુ, બાંધવા માટે દોરી અને જે કિચન કેપ આવે ને જે હવે આછી અત્યારે પેપર બેગ નીકળી છે એ આ કિચન કેપ છે એક, અને એક ઓલી પેપર બેગ આવે અત્યારે પ્લાસ્ટિકની બેગ તો બંધ થઈ ગઈ કા થેલી, આ થેલી લીધી છે આપણે આ ગરબાને કવર કરવાનો, અને દોરો છે એની જગ્યાએ તમે રબડ લ્યો તો હાલે. તો આપણે જો આ ગરબામાં હોલ હોય આવી રીતના ચાર નીકળે ને એવા બધી બાજુ હોલ આપ્યા હોય ને, તો આને છે ને આપણે ધીમે ધીમે આવી રીતના ડિસમિસ કે કોઈ અણીવાળી વસ્તુથી છે ને આને ટોચી અને અહીંયા છે ને મોટો એક આપણે ગેપ બનાવવાનો છે, એટલે કે હોલ કરવાનો છે. ચકલી ઇઝીલી આમાં અંદર આરામથી વહી જાય. અને અહીંયા જગ્યા બહુ નથી કરવાની, આપણે આ સાઈડ જગ્યા કરવાની છે. અને આવી રીતના મોટો ગોળ કટ કરી લેવાનો છે. તો આવી રીતના જો ધીમે ધીમે ડિસમિસ કે કોઈ અણીવાળી વસ્તુ લેવો ને તો આરામથી જો આવી રીતના એનો ઘરનો દરવાજો બની જાય, મેન ગેટ. એટલે ચકલી છે, બુલબુલ છે, કોઈ નાની બીજી કોઈ ચકલી છે એ આરામથી આમાં અંદર વહી જાય અને એનું સરસનું ઘર બનીને તૈયાર થઈ જાય. ને આમાં એનો માળોય બને, બચ્ચાને આમાં મૂકે તો એ સેફ રહે. તો જો આ રીતના મેં કરી લીધું છે. તો વાર નહીં લાગે પણ આમ ધ્યાનથી કરશો ને તો થઈ જાય એમ, નકર પછી ગરબો ફૂટી જાય. નહીતર ગરબો તૂટી જાય. નીચે કઈ છે ને કોટનનું કપડું કે કોઈ એવી વસ્તુ રાખજો, કેમ કે જરા કઈ ભીંગ આવશે ને એટલે ગરબો ગયો, કેમ કે છે તો માટીનો ને. જો આ રીતના છે ને ખૂણા ટોચી ધારા લાગી જાય. અને ધારા સ્કૂલેથી આવી ગઈ, કપડાં બદલાવી લીધા, અમારે જો ઠંડી આવી ગઈ ફેર આગી તો હોય છે. જો આ રીતના મેં કરી લીધું છે કે આરામથી આમાં ચક્કી આવી જાય. હવે આને આપણે ચાકુ લઈ અને આ જે આણીવાળો ભાગ કાઢી, હા આણીવાળો ભાગ હોય ને એ બધો લેવલ કરી લેવાનો, એટલે ચકલીને અંદર જાય તો લાગે નહીં અને આપણે ક્યારેક કોઈ વસ્તુ આમાં મૂકવી હોય તો આપણા હાથમાં ભરાય નહીં. એટલે એકદમ આ ચાકાથી ક્લિયર કરી લેવાનું, જો લેવલ કરી લેવાનું. જો આટલું મોટું આપણે ગરબાનું પોળું કરી નાખ્યું એટલે આમાં આરામથી ચક્કી વહી જાય. નાની ચકલી બુલબુલ છે, મોટું પક્ષી નો જાય, નાનું જે પંખી હોય ને આરામથી એમાં વહી જાય. અને ગરબો વજનવાળો હોય એટલે પવનના હિસાબે હલશે નહીં અને તે આમાં આરામથી એના બચ્ચા મૂકશે કે ઈંડા મૂકશે અને બચ્ચા સેફ રહે. અને દેખાવે તમે ઘરમાં કે ક્યાંય ઝાડ ઉપર કે ક્યાંય પણ તમે આને ટીંગાડશો ને તો દેખાવમાં સારું લાગશે. અને બે માણસ તમને પૂછશે કે આ તમે કઈ રીતના બનાવ્યું. આ હું નવરા બેઠા બેઠા મારા મગજમાં વિચાર આવ્યો હતો કે આવી રીતના આપણે ચકલીનો માળો બનાવ્યો હોય તો કેમ રહી. અને આમ નવરાત્રી તો હમણાં ગઈ જ છે એટલે ગરબા મંદિરમાં કોઈના ઘરમાં બધે પડ્યા હોય તો હાલો જો આ તૈયાર થઈ ગયો છે આપણે ગરબો. તો હવે આ તમે આવી રીતના કેપ રાખી દો ને તોય હાલે, પણ આપણે આ કેપ નથી રાખવી. આપણે આ જે પેપર બેગ છે ને એને કટ કરી અને ગરબા ઉપર રાખી દઈએ. હા પછી દોરો બાંધી દઈએ. હાલો તો બધા ગરબા થઈ ગયા છે તૈયાર. તો આવી રીતના મેં 5 ગરબા તૈયાર કર્યા છે. 2માં સાવર કેપ રાખી છે અને 3 ગરબા ઉપર મેં જે આ પેપરની બેગ આવે ને એ એનાથી મોઢું કવર કરી દીધું છે. અને જો આવી જ રીતના ગરબા તૈયાર થઈ ગયા ને આમાં મજબૂત દોરી બાંધજો, કેમ કે ગરબા થોડાક વજનવાળા હોય એટલે બેલેન્સ કરી લે. તો હાલો હવે આને છે ને અલગ અલગ જગ્યાએ બાંધી દઈએ અને પછી જોઈએ કે આમાં ચકલી, બુલબુલ, નાની ચક્કી આવે કે નહીં, ઘર બનાવે કે નહીં. કેમ કે આ બનાવ્યા ને એના કરતા વધારે તો મને ઈ રાહ છે કે આમાં ચકલી આવીને બેહે ને એનું ઘર બનાવે. કા અમારા ફરિયામાં તો ઘણા બધા ચકલા અને અલગ અલગ પક્ષી આવે છે, એટલે હવે ટ્રાય કરીએ. અને તમે છે ને આ આઈડિયો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટમાં કહેજો. ને તમે ટ્રાય કરજો તમારી ઘરે, ભલે એક ગરબો હોય તો એક ગરબાનું બનાવી ટ્રાય કરજો કે કોઈ પણ ચક્કી, બુલબુલ કે કોઈ પણ પંખી આવે અને એમાં એનું ઘર બનાવે તો એ જોઈને દિલથી કેટલી ખુશી થાય. મને જરૂરથી કમેન્ટમાં કહેજો તમને મારો આઈડિયો કેવો લાગ્યો. હાલો સાહેબ હવે એક તો અહીંયા બાંધી દો. હાલો બાંધી લે પછી મળીએ. હા પછી તમને બતાવું. જોયા ગરબો પર હાલો ફ્રેન્ડ તો ફાઇનલી
ચકલીઓના ઘર બનીને થઈ ગયા છે તૈયાર અને બધાને જોઈને એ જગ્યાએ બાંધી દીધા છે. તો 3 ઓસરીમાં રાખ્યા છે અને 2 ટગરીના ઝાડમાં રાખ્યા છે. તો હવે જોઈએ કે આમાં ચકલી, બુલબુલ કે બીજા કોઈ પક્ષી આવે કે નહીં, એનું ઘર બનાવે કે નહીં. દેખાવે તો બહુ સરસ લાગે છે. તો તમને આ મારો આઈડિયા કેવો લાગ્યો અને તમે છે ને એક વખત ટ્રાય કરજો, બનાવજો. અને તમારા ઘર આંગણે ક્યાંય ઝાડ હોય કે કોઈ એવી જગ્યા હોય કે જ્યાં તમે આ ઘર બનાવીને ટીંગાડો કે બાંધી દો તો જરૂરથી બનાવજો. અને પછી મને કહેજો કે તમને મારો આઈડિયા કેવો લાગ્યો અને કેવી લાગી મારી આ વિચારધારણા. જરૂરથી મને કમેન્ટમાં કહેજો. હું કયો સાહેબ, મસ્ત બની ગયા કે નહીં? 2 દીમાં ફાઇનલી બનાવી લીધા, નહીં તો પર્યાણમાં જ જાય કા. એટલે આજ નક્કી કર્યું હતું કે પછી જમવું. ચકલીને હંધાઈને આમંત્રણ દઈ દે, વગર ભાડે મકાન બનશે. ભાડું કરી નહીં કા. ઓલું નરેન્દ્ર મોદીએ ક્યાં આવાસ યોજના આવાસ યોજના અમે આ ચાલુ કરી એટલે અત્યારે 5 બ્લોક બનાવ્યા. હા, જો વધારે ભરતી હશે તો વધારે કંઈક બનાવવાનું વિચારશું. શું કયો? ઈ નરેન્દ્ર મોદી ને તમે નરેન્દ્ર લોઢિયા સાહેબ, આ તો મેળ થઈ ગયું હે. હાલે જો એ આવાસ યોજના નરેન્દ્ર મોદીએ ચાલુ કરી, આપણા પ્રધાનમંત્રીએ. હા, ઘરનું ઘર. હા, ઘરનું સપનું છે ને એ પૂરું થઈ જાય. આ નરેન્દ્ર લોઢિયાએ ચાલુ કર્યું છે. તો હાલો આનો લાભ લેવા વહેલી તકે વહેલા તે પહેલાના ધોરણે બુકિંગ કરાવી લેજો. હા. નહીતર તમે રહી જાવ તો કેતા નહીં. કોઈ તમારે એવા ચકલા આવતા હોય તો આવાસ યોજના વગર ફ્રી હું તમને હા, એડ્રેસ આપજો અને ગરબા કે કંઈ હોય તો કહેજો. તો આપણે આવું બનાવીને કંઈક વિચારશું કે રાખશું. જોઈએ પેલા અમારો આઈડિયા કેટલો સક્સેસ જાય પછી એ પ્રમાણે આગળ વધશું. બરાબર ને? સારું હાલો. તો હવે છે ને પેટમાં ગુડગુડિયા બોલે છે, તારાને બોલે તો જમી લે. જો અહીંયા બધું તૈયાર જ છે. તો હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3:45 વાગ્યાનું અને અમે જમી લીધું છે. તારાને મેં છે ને અંદર હુવા જવાનું કીધું ત્યારે પપ્પા હોઈ ગયા અને એ માતાજીને ગરબા ગાઈ. જો તમને હમણાં અંદર નહીં લઈ જાઉં ને ત્યારે ચૂપ થઈ જાય. જો જો તારા હજી ગીત ગાય છે અને હું પાછી છે ને મિની પગે બહાર નીકળી ગઈ છું ને મારા વાસણ ઉટકવાના છે. તો ઘડીક વાર આવી રીતના માતાજીના ગરબાને ગણગણ કરશે ને તો એમ કરતી હોઈ જાય. તો હાલો હું વાસણ ઉટકી લઉં. તો એ વાસણ પડ્યા છે ઉટકવાના અને ટાઈમ થયો છે 3:45નો અને એને ખબર નથી કે મેં એનો વિડીયો બનાવ્યો. કાલ જોઈએ ને ત્યારે જ એને ખબર પડશે. તો તમને તારાના ગરબા કેવા લાગ્યા અને તારાનો અવાજ એટલો મીઠો છે ને એમ થાય કે હાંભળા જ કરીએ એટલે મજા આવે. તો ભલા હવે ગીત ગણગણે એટલી વારમાં વાસ ઉટકી લો પછી મળીએ. હાલો, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. ધારાબેનને ટાઈમ મળ્યો છે છાપું વાંચવાનો. ના અહીંયા થાય છે પોતા, કિચન સાફ. હા, રાતે રસોડું સાફ કરીને પછી સુવાનું. હજી વાસણ ઉટકવાના પડ્યા હો. જો અત્યારે 10 વાગે હિસાબ કરો, સવારના 5:30 પોણા 6 વાગ્યા નામનું હોય. અત્યારે હજી 9:45 વાગ્યા વાસણ ઉટકવાના બાકી છે. હજી તો રસોડાની સાફ સફાઈ થાય પછી હજી તો કેટલાય કામ હોય. માનવાયરે વાત કરવાની, અત્યારે પથારી કરવાની, પછી ભગવાનને પોઢાડવાના, પછી આડાહવરું ઘરમાં અસ્ત વ્યસ્ત પડ્યું હોય પાછું સેટ કરવાનું ને સવારે પાછો દી કઈ ઉગશે નહીં વિચારવાનું. આટલા કામ હોય મારે, બોલો. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ. જય ભોલેનાથ.